Hello everyone, myself Krishna Priyanka, faculty of the Knowledge Institute of Nursing, and today we learn about the umbilical cord prolapse or the umbilical cord presentation. So the definition, the umbilical cord prolapse through the open cervix into the vagina ahead of the baby, where it may lie the presenting part occult cord prolapse and below the presenting part is a overt cord prolapse. So અહીંયા umbilical cord છે એ જ્યારે presenting part હોય કોઈ પણ હોય head હોય તો એની જોડે જોડે જ અને ઇવન એની પહેલા જ એ presenting part થઈ જાય છે. તો આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે જે ફિટસનું હેડ બહાર નથી આવ્યું પણ એ પહેલા umbilical cord છે એ પ્રોલાપ્સ થઈ ગઈ છે. જે presenting part છે એ ઉપર હોય એટલે કે વેર મેલ આઈ પ્રેઝન્ટિંગ પાર્ટ તો એને કહેવાશે ઓકલ પ્રોલાપ્સ અને જો બિલો હોય તો એને કહેવાશે ઓવર પ્રોલાપ્સ. સો અહીંયા છે ઓકલ છે, દેન ફ્રન્ટ ઓફ ધ ફીટલ હેડ છે અને કમ્પ્લીટ કોર પ્રોલાપ્સ છે. સો અહીંયા અલગ અલગ રીતે આપેલું છે કે હેડ છે અહીંયા હિડન છે. So the cord is compressed between the fetal presenting part and pelvis pus cannot be seen felt during the vaginal examination. સો અહીંયા પ્રેઝન્ટિંગ પાર્ટની જોડે જ અમ્બલિકલ કોડ છે બટ જો આપણે વજાનલ એક્ઝામિનેશન કરીએ તો ઇઝીલી આપણે એટલું બધું આઈડેન્ટિફાઈ કરી શકતા નથી. કોર પ્રોલાપ્સ ઇન ધ ફ્રન્ટ ઓફ ધ ફીટલ હેડ. So the cord can be seen, but they can probably be felt pulses in mass during the vaginal examination. So ઘણી વાર એવું બને કે કોડને આપણે ફીલ ના કરી શકીએ બટ ફીટલ હેડની ઉપરની સાઈડ આપણને પલ્સેશન ફીલ થશે કારણ કે અમ્બલિકલ કોડની અંદર આપણને પલ્સેશન ફીલ થતા હોય. કમ્પ્લીટ કોડ પ્રોલાપ્સ છે ધ કોડ કેન બી સીન પ્રોટ્રુડન્સ ફ્રોમ ધ વજાઇના અને ઘણી વાર આપણને એકદમ વજાઇનાની બહાર જ આપણને અમ્બલિકલ કોડ આવી ગઈ હશે એવું જોવા મળશે. So the cord prolapse is associated with the rupture of the membrane. So ઘણીવાર જ્યારે rupture of the membrane થાય એ જ વખતે આપણને cord prolapse જોવા મળે. So ocal cord prolapse એટલે કે umbilical cord cannot be palpated during the pelvic examination. So આગળ જોયું એવી રીતના કે ocal cord prolapse ની અંદર આપણે umbilical cord ને palpate કરી શકતા નથી કારણ કે હેડની અંદરની સાઈડે હશે. Overt cord prolapse is displacement of the umbilical cord into the vagina and often through the introduce. So અહીંયા overt ની અંદર એવું હશે કે અમ્બલિકલ કોડ છે એ વજાઇનાની અંદર ડિસ્પ્લેસમેન્ટ થઈ જશે અને આપણને એ ઇન્ટ્રોડ્યુસની જગ્યા પર આપણને એ જોવા મળશે. Cord and phonic presentation which is characterized by prolapse of the umbilical cord below the level of the presenting part before the rupture of the membrane occurs. The cord often can be easily palpated through the membrane. તો અહીંયા કોડ અને ફોનિક પ્રેઝન્ટેશનની અંદર શું છે કે અહીંયા જે યુટ્રાઇન છે રપ્ચર થતું નથી, અહીંયા મેમ્બ્રેન રપ્ચર થતું નથી બટ સ્ટીલ આપણને અહીંયા કોડ પ્રોલાપ્સ જોવા મળશે એટલે કે બિલો ધ પ્રેઝન્ટિંગ પાર્ટ આપણને જોવા મળશે. ઇટિયોલોજી છે સો પ્રીમેચ્યોર ડિલિવરી ઓફ ધ બેબી, મલ્ટિપલ જેસ્ટેશન હોય એટલે કે ટ્વિન્સ અને ટ્રિપલ્સ હોય, મલ્ટીપેરાટી હોય, એક્સેસિવ એમ્નિયોટિક ફ્લુઇડ હોય એટલે કે પોલીહાઇડ્રોમિનિયાસ હોય, ફિટલ માલ પ્રેઝન્ટેશન એટલે કે બ્રિજ ડિલિવરી હોય, કાં તો લોંગ અમ્બલિકલ કોડ હોય, કાં તો પ્રીમેચ્યોર રપ્ચર ઓફ ધ એમ્નિયોટિક સેક અને કન્સિક્વન્સલી લોસ ઓફ ઓક્સિજન ઓફ ધ ફિટસ, બ્રેઇન ડેમેજ અને સ્ટીલ બર્થ અને આવી બધી કન્ડિશન હોય જો અમ્બલિકલ પ્રોલાપ્સ હોય તો બની શકે છે કે ફિટસને ઓક્સિજન ઓછો મળે, બ્રેઇન ડેમેજ થવાના ચાન્સીસ છે અને સ્ટીલ બર્થ થવાના ચાન્સીસ છે કારણ કે હવે અહીંયા બધું જે કમ્પ્રેશન છે એ બધું આવે છે અમ્બલિકલ કોડ પર. ક્લિનિકલ ફાઇન્ડિંગ્સ છે કે ઓકલ કોલ પ્રોલાપ્સ હશે તો રેરલી પાલ્પેટ ડ્યુરિંગ ધ પાલ્વિક એક્ઝામિનેશન બહુ ઓછું આપણે પાલ્પેટ કરી શકીશું. This condition can be inferred only if fetal heart rate changes, bradycardia, or fetal heart rate of the less than 120 beats per minute. તો આ વસ્તુ આપણને ક્યારે ખબર પડશે કે ફિટલ હાર્ટ રેટ આપણે ચેક કરતા આવીશું અને જો કન્ટિન્યુ ફિટલ હાર્ટ રેટ ઓછા થઈ રહ્યા છે એનો મિનિંગ એમ છે કે ફિટસને ઓક્સિજન બરાબર પ્રોવાઈડ નથી થઈ રહ્યું અને એનો મિનિંગ એમ છે કે અમ્બલિકલ કોડ ક્યાંય ને કાંઈ દબાઈ રહી છે. Overt cord prolapse so can be diagnosed simply by the visualization of cord protruding from the introduced by the palpating loops of the cord in the vaginal can be by finger. So vaginal examination કરશું તો overt ની અંદર તો એ જે કોડ અમ્બલિકલ કોડ પ્રોલાપ્સ છે એ ફિટલ હેડ છે એની આગળની સાઈડ જ હશે તો ઇઝીલી આપણે એને વિઝ્યુલાઇઝ પણ કરી શકીશું અને પાલ્પેટ પણ કરી શકીશું. Phonic presentation it made by the pelvic examination if loops of the cord are palpated through the membrane. અને અહીંયા આપણને મેમ્બ્રેનની અંદર જ આપણને પાલ્પેટ થવાનું લાગશે. Prevention છે so patient at the risk of the umbilical cord prolapse should be treated at high risk patient. Patient with the malpresentation or the poorly applied cephalic presentation should be considered for the ultrasonographic examination at the onset of the labor to determine the fetal lie and the cord position within the uterine cavity. તો જે પેશન્ટની અંદર અમ્બલિકલ કોડ પ્રોલાપ્સ થવાના ચાન્સીસ છે એને એઝ અ હાઈ રિસ્ક પેશન્ટ તરીકે કાઉન્ટ કરવામાં આવે છે અને આવા પેશન્ટની અંદર માલ પ્રેઝન્ટેશન કાં તો પછી સિફેલિક પ્રેઝન્ટેશન હોય તો એ લોકોને અલ્ટ્રાસોનોગ્રાફીથી એક્ઝામિનેશન કરીને આપણે પેશન્ટની જે લાઈ છે કોડ પ્રોલાપ્સ છે કોડની પોઝિશન છે
એ અહીંયા આપણે ડિટરમાઇન કરવું પહેલેથી જ જોઈ લેવું પડશે. Because most prolapse occurs during the labor. As the cervix dilated, patient at the risk for the cord prolapse should be continuously monitored to detect the abnormality of the fetal heart rate. ઘણા બધા પ્રોલાપ્સ એવા હોય છે કે આખું પ્રેગ્નન્સી દરમિયાન કંઈ ખબર ના પડે, બટ લાસ્ટલી જ્યારે ડ્યુરિંગ ધ લેબર એટલે કે જ્યારે સર્વિક્સ ડાયલેટ થતું હોય એ જ ટાઈમે આ કન્ડિશન થઈ શકે છે. અને એવી કન્ડિશનની અંદર તરત જ ફીટલ હાર્ટ રેટ ચેક કરતા રહેવું પડશે. આર્ટિફિશિયલ રપ્ચર ઓફ ધ મેમ્બ્રેન શુડ બી અવોઇડેડ until the presenting part is well applied to the cervix. તો જ્યાં સુધી જે પ્રેઝન્ટિંગ પાર્ટ હોય એ સર્વિક્સ સુધી આવી ના જાય, આપણને ફીલ ના થાય, ત્યાં સુધી આર્ટિફિશિયલ રપ્ચર ઓફ મેમ્બ્રેન કરીશું નહીં. કારણ કે જો એવું કરીશું તો બની શકે છે કે અમ્બલિકલ કોર્ડને પણ રપ્ચર થવાના ચાન્સીસ છે. At the time of the spontaneous membrane rupture, promote the careful pelvic examination should be performed and rule out the core collapse. અને જો એની જાતે સ્પોન્ટેનિયસ મેમ્બ્રેન રપ્ચર થાય તો કેરફુલી પેલ્વિક એક્ઝામિનેશન કરવાનું છે અને રૂલ આઉટ કરવાનું છે કે કોર પ્રોલાપ્સ છે કે નહીં. મેનેજમેન્ટ ઇન overt core prolapse. So diagnosis of the overt core prolapse demands immediately action to preserve the life of the fetus. So અહીંયા ઓવર્ટમાં શું થશે કે આપણે વજનલ એક્ઝામિનેશન કરશું તો આપણને ખબર પડી જશે. તો ઇમિડિયેટ આપણે જે ફિટસ છે એની લાઈફ પ્રિઝર્વ કરવા માટે આપણે કોઈ એક્શન લેવાની જરૂર પડશે. An immediate pelvic examination should be performed to determine the cervical effacement, dilatation, station of the presenting part, strength and frequency of the pulsation within the cord vessels. તો તરત જ પેલ્વિક એક્ઝામિનેશન કરીને આપણે જોઈ લેવાનું છે કે સર્વાઇકલ એફેસમેન્ટ કેટલું થયેલું છે, ડાયલિટેશન કેટલું થયેલું છે, ફિટસનું સ્ટેશન કઈ જગ્યાએ એટલે કે પ્રેઝન્ટિંગ પાર્ટ કઈ જગ્યાએ આવેલો છે અને જે પલ્સેશન છે એની સ્ટ્રેન્થ અને ફ્રીક્વન્સી કેવી છે. If the fetus is viable, the patient should be placed in a knee chest position. The examiner should apply continuous upward pressure against the presenting part to lift and maintain the fetus away from the prolapse cord until preparation of the cesarean delivery is completed. તો આવી કન્ડિશનની અંદર આપણે શું કરીશું, પેશન્ટને છે એ ની ચેસ્ટ પોઝિશન પર રાખીશું અને એક બાજુ આપણે સિઝેરિયન ડિલિવરી માટેની ટ્રાય કરીશું. બટ એ પહેલાં અહીંયા અમ્બલિકલ કોર્ડ પર કોઈ પ્રેશર ના આવે એટલા માટે આપણે શું કરીશું કે જ્યાં પ્રેઝન્ટિંગ પાર્ટ છે એને ઉપરની સાઈડ લેફ્ટ કરીશું, જેના કારણે અહીંયાથી સ્પેસ મળે તો બની શકે છે કે આ જે અમ્બલિકલ કોર્ડ છે એ અંદર પાછી જતી રહે. Alternately, 400 to 700 ml of saline can be inserted into the bladder in order to elevate the presenting part. અને ઘણીવાર એવું બને કે આપણે જો પ્રેઝન્ટિંગ પાર્ટને એલિવેટ કરવો હોય એટલે કે ઉપરની સાઈડ થોડો એ કરવો હોય તો એની માટે આપણે જે બ્લેડર છે એને ફૂલ કરીશું. Oxygen should be given to the mother until the anesthesiologist of prepared administration rapidly action inhalation and this delivery. If the heart rate changes, should not delay the preparation of the cesarean delivery, and the pediatric team should be on the standby in the event of immediately resuscitation of the newborn is necessary. Because અહીંયા પેશન્ટ છે એને જો ઓક્સિજન બરાબર નહીં મળે, ઇવન જો ફિટસના હાર્ટ રેટ આપણને કન્ટિન્યુઅસ ચેન્જ થતા જોવા મળે તો ફટાફટ બને એટલું આપણે સિઝેરિયન સેક્શન કરવું પડશે અને જોડે આપણી જોડે પીડિયાટ્રિક ટીમ પણ હોવી જોઈએ. If the occult cord prolapse, so if the occult cord is suspected, the patient should be placed in a lateral Sims position in attempt to the elevate cord compression. If the fetal heart rate returns to the normal, labor can be allowed to continue and provide no further fetal insult occurs. Oxygen should be administered to mother. Fetal heart rate should be continuously monitored electronically. If the cord compression pressure persists, the rapid cesarean section should be a compromise. ઘણી કન્ડિશનમાં કેવું હશે, જો ઓકલ કોર્ડ પ્રોલાપ્સ હશે તો સાઇડ બાય હશે, બરાબર, કે જે ફિટલ હેડ છે એની સાઇડ બાય જ અમ્બલિકલ કોડ હશે. તો એવી કન્ડિશનની અંદર જો પેશન્ટને આપણે લેટરલ સિમ્સ પોઝિશન આપી દઈએ કાં તો આ રીતના ડાઉનવર્ડ પોઝિશન આપી દઈએ તો બની શકે છે કે જે પ્રેઝન્ટિંગ પાર્ટ છે થોડો ડાઉન થઈ જશે અને અમ્બલિકલ કોડ છે અંદર જતી રહેશે. અને જો કદાચ આવું થઈ ગયું અને કોઈ પ્રોબ્લેમ ના આવે તો કન્ટિન્યુ આપણે ડિલિવરી કરીશું, નોર્મલ ડિલિવરી. પણ જો કદાચ આ કમ્પ્રેશન સ્ટીલ હજી એવું ને એવું જ રહે તો રેપિડલી આપણે સિઝેરિયન સેક્શન કરવાની જરૂર પડશે. There is a phonic presentation. So patient has a trauma of the phonic presentation should be delivered by the cesarean section prior to membrane rupture. So અહીંયા કેવું હોય છે કે મેમ્બ્રેન રપ્ચર નથી થયેલું હતું એટલા માટે મેમ્બ્રેન રપ્ચર ના થાય પહેલા જ જો આપણને ખબર પડી જાય કે અહીંયા અમ્બલિકલ કોર્ડ પ્રોલાપ્સ છે તો ફટાફટ સિઝેરિયન ડિલિવરી કરવાની જરૂર પડે. However, there is a no consequence of the management if the fetus is premature. The most conservative approach is to hospitalize the patient on bed rest in Sims or the Trendelenburg position in attempt to the reposition the cord within the uterine cavity. And the serial ultrasonography examination should be performed to the ascertain cord position, presentation and gestational age. તો ઘણીવાર જો આપણને એવું ફોનિક પ્રેઝન્ટેશન જોવા મળે અને તો એની અંદર આપણે સેમ લાઈક સિમ્સ લેટર પોઝિશન આપીશું અને અધર ઇઝ
ટ્રેન્ડ બર્ગ પોઝિશન, જેની અંદર આપણને પેશન્ટને એનું હેડ છે લો ડાઉન કરીશું, જેના કારણે થઈને જે યુટ્રાઇન પરનું કેવિટીનું જે પ્રેશર છે બધું ડાઉન થઈ જશે. ઇવન ફિટલ હેડ છે એનું કમ્પ્રેશન ઓછું થઈ જશે અને કદાચ કોડ છે એની રિપોઝિશનમાં જઈ શકે અને તરત જ આપણે યુએસસી કરીને પણ જોવાનું રહેશે કે કોડની પોઝિશન કેવી છે, પ્રેઝન્ટેશન કેવું છે, જસ્ટિસનો એજ કેટલી છે. અને સ્ટીલ કશું ના થાય તો લાસ્ટલી આપણે એને સિઝેરિયન સેક્શન કરીશું. રૂટ ઓફ ધ ડિલિવરી. So vaginal delivery can be successful in case of the overt or occult prolapse. If at the time of prolapse the cervix is fully dilated, cephalopelvic disproportion is not anticipated, and the experienced physician determines the delivery is immediate. સો જો વજાઇનલ ડિલિવરી ત્યારે જ પોસિબલ બનશે કે ઓવર્ટ અને ઓકલ પ્રોલેપ્સ હોય અને એ ટાઈમમાં પણ સર્વિક્સ જો ડાયલેટેડ હોય તો અને સિફિલોપેલ્વિક ડિસ્પ્રપોઝિશન ના હોય અને જો કદાચ જે એક્સપિરિયન્સ ફિઝિશિયન છે એક્સપિરિયન્સ હોય તો જ આપણે આ વજાઇનલ ડિલિવરી કરી શકીશું બિકોઝ એ હાઈ રિસ્ક છે અને સિઝરન ડિલિવરી ઇઝ અ prefer route of the delivery is most cases vaginal delivery is the route of the choice of the પ્રેવેબલ ઓર ધ ડેડ ફિટસ. તો સિઝેરિયન સેક્શન જ મોસ્ટ ઓફલી કરવામાં આવે છે પણ વજાઇનલ ડિલિવરી એવી કન્ડિશનમાં કરાવવામાં આવે કે જે ફિટસની ડેથ થઈ ગઈ હોય તો. પ્રોગ્નોસિસ છે કે જો કદાચ કોઈ મધરને વજાઇનલ અમ્બલિકલ પ્રોલેપ્સ થયેલું હોય તો પ્રોગ્નોસિસ કેવું હોય છે. તો મેટર્નલ કન્ડિશન જોવા જોઈએ તો કોમ્પ્લિકેશન છે કે એનેસ્થેસિયાની કોમ્પ્લિકેશન હશે, બ્લડ લોસ થયું હશે, ઇન્ફેક્શન ઓફ ધ સિઝેરિયન સેક્શન હશે, ઓપરેટિવ વજાઇનલ ડિલિવરી હશે and maternal recovery is generally complete. But neonate ની અંદર if the diagnosis made early and duration of complete oculation is less than 5 minutes, the prognosis is good. તો ઘણી વાર એવું બને આપણે જલ્દીથી ખબર પડી જાય જલ્દીથી આપણે ટ્રીટમેન્ટ આપી દઈએ વિધિન 5 મિનિટની અંદર the prognosis is good. But if the complete core occlusion has occurred for longer than 5 minutes, if the intermittent partially core occlusion has occurred over the prolonged period of time, fetal damage and the death may be occur. So વધારે પડતો જો આપણે ટાઈમ લઈએ કોઈ બી સર્જરી કરવામાં કોઈ બી એક્શન લેવામાં તો બની શકે છે કે અહીંયા ફિટલ ડેથ થવાના ચાન્સીસ છે. So it's all about the umbilical cord prolapse and the umbilical cord